ઘરમાં ઢેફા દહીં જમાવવું હોય ને એટલે અનેક સજેશન આવે કે દૂધ ઉકાળીને જમાવો, ખાટું કે મોળું મેળવણ નાખો, માટીના વાસણમાં જમાવવું. વળી ડેરીવાળાને પૂછે ને એટલે કહે કે અમે તો એક સિક્રેટ સામગ્રી ઉમેરીએ જેથી ઢેફા જેવું દહીં જામે. તો ચાલો આજે ડેરીવાળાની સિક્રેટ સામગ્રી સાથે અને બીજી બે અલગ એમ ટોટલ 3 અલગ રીતથી ઘરમાં ઢેફા જેવું દહીં જમાવીએ. રીત જોઈને કહેજો કે આ 3 રીતમાંથી તમને કઈ રીત સાચી લાગી. આજે 3 રીતે દહીં જમાવવું છે એટલે અમૂલ ગોલ્ડની મેં 3 કોથળી એટલે કે 1.5 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. દૂધ ગરમ કરવા માટે જાડા તળિયાવાળી તપેલી લેવાની છે. હવે કોથળી ખોલી તપેલીમાં દૂધ કાઢી લેવાનું છે. અહીં એક પછી એક 3 બેગનું દૂધ તપેલીમાં કાઢી લીધા પછી દૂધ ભરેલી તપેલીને ગેસની હાઈ ફ્લેમ પર ગરમ કરવા રાખી દઈએ. લગભગ 4 થી 5 મિનિટ દૂધ ગરમ થતાં જુઓ હવે દૂધ છે ને એકદમ ગરમ થઈ અને દૂધમાં ઉપરની સાઈડ તળ છૂટી પડી ઉભરો આવવાની તૈયારી જ છે. બસ ઘાટું દહીં જમાવવા માટે આ સમયે ગરમ થતા દૂધમાં ચમચાથી ચલાવી લેવાનું જેથી મલાઈ દૂધમાં અલગ નહીં થઈ જતા દૂધમાં જ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને દહીં બન્યા પછી ક્રીમી બનશે. બસ તુરંત જ ગેસની ફ્લેમ બંધ કરી ગરમ દૂધની તપેલીને ગેસ પરથી નીચે ઉતારી ઠંડા પાણી ભરેલા મોટા વાસણમાં રાખી દઈશું અને ત્યાર પછી ચમચા વડે બધી વરાળ નીકળી જાય ને ત્યાં સુધી દૂધને ચલાવવાનું છે. અહીં ચલાવતા 10 મિનિટ થઈ ગઈ છે અને દૂધ સાવ ઠંડુ નહીં પણ હુંફાળું ગરમ રહે તેવું ઠંડુ થઈ ગયું છે અને દહીં જમાવવા માટે આવું જ સહેજ હુંફાળું ગરમ દૂધ જોઈશે. આજે દહીં આપણે 3 અલગ અલગ રીતે જમાવવાના છીએ માટે મેં 3 અલગ વાસણ લીધા છે. એક તપેલીમાં ઘરગથ્થુ રીતે દહીં જમાવશું. બીજી રીતે દહીં જમાવવા માટે મારી પાસે માટીનો પોટ છે એટલે કે માટીનું વાસણ વાપરશું અને ત્રીજા વાસણમાં ડેરીવાળાની એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને જમાવશું. તો દહીં જમાવવાની શરૂઆત પહેલાં ઘરગથ્થુ રીતે અને ડેરીવાળાની રીતે જમાવવા માટે અહીં મેં બહુ ખાટું પણ નહીં અને સાવ મોળું પણ નહીં તેવું દહીંનું મેળવણ લીધું છે. ઢેફા જેવું અને ઓછા સમયમાં દહીં જમાવવા માટે 1 ટીસ્પૂન દહીંનું મેળવણ બંને ખાલી વાસણમાં તળિયે આ રીતે ઉમેરી વાસણના તળિયે ફેલાવી દેવાનું છે. ત્યાર પછી હવે હુંફાળું દૂધ એક પછી એક બંને વાસણ પોણા ભરાઈને એટલું ઉમેરી દઈશું. વાસણમાં દૂધ ભરાઈ જઈને ત્યાર પછી નાની તપેલીમાં ઉપરથી વધારે અડધી ટીસ્પૂન દહીંનું મેળવણ ઉમેરી દઈશું. એ જ રીતે નાની પવાલીમાં રહેલા દૂધમાં પણ અડધી ટીસ્પૂન મેળવણ ઉમેરશું. બંનેમાં ચમચી વડે મિક્સ કરી દૂધમાં વ્યવસ્થિત રીતે મેળવણ ફેલાવી દેવાનું છે. આ રીતે તો આપણે બધા દહીં જમાવતા જ હોઈએ છીએ. તો નાની તપેલીમાં જમાવેલું દૂધ છે ને તે એમનેમ જ રાખી દઈએ અને બીજી રીત માટે ડેરીવાળાને પૂછ્યા પ્રમાણે ઢેફા જેવું દહીં જમાવવા માટે અહીં મેં ફટકડીનો નાનો ટુકડો લીધો છે. ઇંગ્લિશમાં એલમ, હિન્દીમાં ફિટ કરી અને ગુજરાતીમાં કહેવાતી ફટકડી પહેલાંના સમયમાં પાણીમાંથી અશુદ્ધિ દૂર કરવા માટે પાણીમાં ફટકડીનો ટુકડો ફેરવતા. બસ આજે એ જ રીતે દૂધમાં ફટકડીના ટુકડાને 1 થી 2 વખત આ રીતે ફેરવવાની છે. પણ હા, દૂધમાં આ ફટકડી ઉમેરવાની નથી. આ ફટકડીના ઉપયોગથી કોઈ નુકસાન નથી થતું પણ હા, એન્ટીબેક્ટેરિયલ તત્વ ધરાવતી ફટકડી સ્વાસ્થ્ય અને ત્વચા માટે ફાયદાકારક છે અને ડેરીમાં ઢેફા જેવું દહીં જમાવવા માટે આ રીતે ફટકડીનો ઉપયોગ થાય છે. બસ વધારે કાંઈ જ ના કરતા આ બંને જમાવેલા દૂધને અત્યારે ગરમી છે ને એટલે માત્ર 4 કલાક માટે ઢાંકણ ઢાંકી એમ જ જમાવા રાખી દઈશું. હવે ત્રીજી રીતે માટીના પોટમાં પણ દહીં જમાવવા માટે મેં માટીનો પોટ લીધો છે. એ જ રીતે માટીના ગ્લાસ એટલે કે કુલડી પણ લીધી છે. તો દહીંનું મેળવણ લઈશું અને 1 ટીસ્પૂન દહીંનું મેળવણ માટીના પોટમાં ઉમેરશું અને અડધી ટીસ્પૂન માટીના ગ્લાસમાં ઉમેરશું. પોટના તળિયે મેળવણ ચમચીથી ફેલાવી દઈએ જેથી દહીં છે ને એકદમ સરખું, સરસ અને જલ્દી જામી જાય. હવે હુંફાળા દૂધને પહેલાં માટીના ગ્લાસમાં ભરી લઈએ. બંને ગ્લાસમાં દૂધ ભરાઈ ગયા પછી માટીના પોટમાં પણ દૂધ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ઉપરથી પણ 1 ટીસ્પૂન જેટલું મેળવણ છે ને તે માટીના પોટમાં ઉમેરી સહેજ એવું ચલાવી અને મિક્સ કરી લઈશું. એ જ રીતે બંને ગ્લાસમાં પણ 1/4 ટીસ્પૂન જેટલું મેળવણ ઉપરથી ઉમેરી સહેજ એવું મિક્સ કરી લઈએ. માટીના વાસણમાં આમ તો દહીં જમાવીએ ને તે ખાટું પડ્યા વગર એકદમ પરફેક્ટ જ જામે છે પણ આજે ફટકડી પોટમાં જમાવેલા દૂધમાં સહેજ એવી ફેરવી લઈશું અને બંને ગ્લાસમાં ઉમેરેલા દૂધમાં પણ ફટકડી ફેરવશું. બસ માત્ર 1 થી 2 આટા જ આ ફટકડી ફેરવ્યા પછી પોટનું ઢાંકણ ઢાંકી અને 4 કલાક માટે દહીં જમાવા રાખી દઈએ. અહીં દહીં જમાવાને 4 થી 4.5 કલાક જેવો સમય થઈ ગયો છે. તો પહેલાં તપેલી અને પવાલીમાં જમાવેલા દહીં જામી ગયા છે તો ઢાંકણ ખોલી પહેલાં સાદી ઘરગથ્થુ રીતે જમાવેલું દહીં ચેક કરીએ.
ચમચા વડે દહીં કાઢતા દહીં સરસ ઢેફા જેવું જામ્યું છે, પણ ફૂલ ક્રીમ દૂધમાં રહેલો પાણીનો ભાગ છે ને તે દહીંમાં અલગ થયો છે, જે એકદમ નેચરલ છે. એટલે કે આ રીતે દહીં જમાવો ને તો પણ દહીં પરફેક્ટ જ જામશે. ચમચામાં રહેલા દહીંના ઢેફાને ડીશમાં રાખીએ. થોડું પાણી છૂટું પડે છે, પણ ઢેફા જેવું મોળું દહીં સરસ જામ્યું છે. હવે ડેરીવાળાની રીતે ફટકડી ફેરવેલા દૂધમાં દહીં કેવું જામ્યું છે ને તે માટે પવાલીના દહીંને ચમચા વડે કાઢીએ. અહીં જુઓ, દહીં એકદમ કઠણ ક્રીમી ઢેફા જેવું બન્યું છે. તેની સાથે દહીંમાંથી પાણી પણ અલગ નથી થયું. છે ને ડેરીવાળા જેવું જ દહીં. તો આ સિક્રેટ ટિપ્સ ડેરીમાં મળતા દહીંની છે. આ દહીંને પણ ડીશમાં કાઢી લઈએ. ફટકડીના કારણે સ્વાદમાં કાંઈ ફરક નહીં આવે અને ટુકડા કરતાં પણ એકદમ સરસ દહીંના ઢેફા રહેશે. જરા પણ પાણી છૂટું નહીં પડે. હવે સાથે સાથે માટીના પોટમાં પણ દૂધ જામી અને દહીં તૈયાર થઈ ગયું છે. ઢાંકણ ખોલી આખો પોટ આમથી તેમ ચલાવતા પણ ક્યાંય દહીં છૂટું નથી પડતું. તેવું ઢેફા દહીં જામ્યું છે. એ જ રીતે માટીની કુલડી પણ આડી કરી દઈએ ને તો પણ દહીં જરા પણ નીચે નથી પડતું. એટલું સરસ બન્યું છે. ચમચા વડે માટીના પોટમાંથી દહીં કાઢતા ઉપર મલાઈના પડ સાથે એકદમ ક્રીમી છતાં મોળું અને ઢેફા દહીં જામી અને તૈયાર થયું છે. એ જ રીતે કુલડીમાં જમાવેલું દહીં પણ ચમચીથી કાઢતા ઢેફું બહાર આવે છે. તો છે ને દહીં જમાવાની 3 અલગ અલગ છતાં પણ એકદમ સહેલી રીત. 3માંથી તમને ગમે ને તે કોઈ પણ રીતે દહીં જમાવો. માત્ર હુંફાળું ગરમ દૂધ, મીડિયમ ખાટું મેળવણ લેવાનું અને ઉનાળામાં માત્ર 4 જ કલાક જામવા દઈએ ને બસ. આ 3 ટિપ્સથી દહીં પરફેક્ટ જ જામશે. તો આ 3માંથી તમને કઈ રીત વધારે પસંદ આવી જરૂર કહેજો. અને દહીં જમાવાની આ રીત ઉપયોગી લાગી હોય ને તો વિડીયો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપી અને રીતના વિડીયોની લિંક તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.